હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું મરચાના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। એને બનાવવા પણ ખૂબ જ ઇઝી છે। વરસાદની સિઝનમાં તમે એને કેચઅપ કે ગ્રીન ચટણી સાથે એન્જોય કરી શકો છો। તો ચલો સૌથી પહેલાં આપણે મરચાના ભજીયા બનાવવાની સામગ્રી જોઈ લઈએ। મરચાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકાનો માવો લીધો છે। બટાકાને મેં બાફીને છોલીને એને મેશ કરી લીધા છે। આમે 1 કપ અને 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને ચણાના લોટને મેં સારી રીતે ચાળી લીધો છે કે જેથી આમાં ગાંઠ ના રહે। આમે 6 નંગ મરચાં લીધા છે અને જે આ રીતના મોટા પહોળા મરચાં આવે છે એ જ લેવાના છે, તો એમાં વધારે તીખાશ નથી હોતી। ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે મેં 1 મોટી ચમચી જેટલા। મીઠું લીધું છે મેં સ્વાદ મુજબ બટાકાના માવામાં નાખવા માટે। બેકિંગ સોડા લીધો છે 2 ચપટી જેટલો। જીરું લીધું છે મેં 1/8 ટીસ્પૂન જેટલું। તેલ લીધું છે 1 ચમચી જેટલું। ધાણા જીરું પાવડર 1 ચમચી। હળદર લીધી છે 1/8 ટીસ્પૂન। મીઠું લીધું છે મેં ચણાના લોટમાં નાખવા માટે અને હળદર પાવડર લીધું છે મેં ચણાના લોટમાં નાખવા માટે 1/4 ટીસ્પૂન જેટલું। તો સૌથી પહેલાં આપણે એ મરચાંને વચ્ચેથી કાપીને એની અંદરથી બધા જ બિયા કાઢી લેવાના છે। તો આ રીતે ચપ્પુની મદદથી વચ્ચે આપણે એક ચીરો લગાવી દઈશું। આ મરચાં એમ પણ વધારે તીખા નથી હોતા, તો જો તમે બીજ હટાવવા માંગો તો હટાવી શકો છો, નહીં તો રહેવા દઈ શકો છો। અને આમાં વધારે બિયા પણ નથી હોતા, તો જો તમે બિયા નહીં પણ હટાવો તો પણ ચાલશે। તો આ જ રીતે બાકીના બધા જ મરચાં હું બિયા કાઢીને રેડી કરી લઈશ। તો સૌથી પહેલાં આપણે આ બાઉલમાં ચણાનો લોટ નાખી દઈશું। મીઠું નાખશું સ્વાદ મુજબ। હળદર નાખશું। હવે મેં અડધો કપ જેટલું પાણી લીધું છે, તો એમાંથી હું અત્યારે 1/4 કપ જેટલું જ પાણી યુઝ કરીશ અને સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે। આપણું આ જે ખીરું છે વધારે પતલું ના થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે મરચાંની જે ઉપરની સ્કિન હોય છે એકદમ સિલ્કી હોય છે। તો જો તમે બેટર પતલું કરી દેશો તો બેસન સારી રીતે એના ઉપર કોટ નહીં થાય। તો હું થોડુંક ગાઢું બેટર બનાવીને રેડી કરી લઈશ। તમે જોઈ શકો છો કે મેં થોડુંક ગાઢું બેટર બનાવી લીધું છે। જો તમે આ રીતે એને નીચે પાડીને જોશો તો એક જ ધારમાં પડશે અને અડધા કપમાંથી 1 જ ટેબલસ્પૂન જેટલું પાણી રહી ગયું છે, બાકીનું બધું જ્યુસ થઈ ગયું છે। અને સોડા આપણે આમાં અત્યારે નથી નાખવાનો। તો હવે આપણે બટાકાનો મસાલો બનાવી લઈશું। તો એ માટે આ પેનમાં તેલ નાખી દઈશું। તેલ વધારે યુઝ નથી કરવાનું, મેં 1 જ ચમચી જેટલું તેલ લીધું છે। જેવું તેલ ગરમ થઈ જાય એમાં આપણે જીરું નાખી દઈશું અને જીરુંને સારી રીતે આપણે સતળાવા દઈશું। જીરું સારી રીતે સતળાઈ જાય એ પછી આપણે એમાં બટાકાનો માવો નાખી દઈશું। હવે આપણે એમાં મીઠું નાખશું। ધાણા જીરું પાવડર અને હળદર પણ નાખી દઈશું। હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે એને કૂક કરી લઈશું। બટાકાના માવાને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે અને એ પછી 1 મિનિટ કૂક કરી લીધું છે। જો આ રીતે આપણે પેનમાં બટાકાના માવાને સાંતળીને બનાવશું તો મરચાંના પકોડા ખૂબ જ ટેસ્ટી બનશે અને મસાલામાંથી કાચો ફ્લેવર પણ નહીં આવે। જો તમે એને વગર કૂક કરીએ એમ જ બનાવશો અને સ્ટફ કરશો તો રો ફ્લેવર આવશે મસાલાની। તો હવે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા પણ નાખી દીધા છે। તો હવે આને સારી રીતે મિક્સ કરીને આપણે ઠંડુ થવા દેવાનું છે। તમે જોઈ શકો છો કે બધા જ મરચાંમાંથી મેં અંદરથી બિયા કાઢી લીધા છે અને હવે બટાકાનો માવો પણ ઠંડો થઈ ગયો છે। તો હવે આપણે મરચાંમાં આ બટાકાનો મસાલો સ્ટફ કરી લઈશું।
સારી રીતે દબાવીને ફિલ કરવાનું છે. તમને જેટલું વધારે સ્ટફિંગ પસંદ હોય એટલું તમે વધારે સ્ટફ કરી શકો છો. તો સેમ આ જ રીતે આપણે બધા જ મરચાં ભરી લેવાના છે. અને આ બટાકાના માવામાં મેં લાલ મરચું પાવડર મિક્સ નથી કર્યું. જો તમારે નાખવું હોય તો અડધી ચમચી જેટલું નાખી શકો છો. તો આ બધા જ મરચાં મેં સ્ટફ કરી લીધા છે. અને હવે મરચાંની ઉપર જે કંઈ પણ ચોંટ્યું હોય એ બધું આપણે ક્લીન કરી લેવાનું છે. તો હવે આપણે આ જે ચણાનો લોટ હતો એમાં બેકિંગ સોડા નાખી દઈશું. બેકિંગ સોડા આપણે ભજીયા બનાવતી વખતે જ એડ કરવાનું છે, પહેલેથી એડ નથી કરવાનું. તો હવે સારી રીતે મિક્સ કરીને આપણે એક મરચું લઈને એને આ બેસનના ગોળમાં ડીપ કરવાનું છે. તો આ રીતે ડીપ કરીને આપણે ઓઇલમાં એને ફ્રાય કરવાનું છે. તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક પછી એક બધા જ મરચાંના ભજીયાને તેલમાં નાખતા જવાનું છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાનું છે. જો તમે ચાહો તો આની ઉપર કલછાથી તેલ પણ નાખી શકો છો. તો આ રીતે એના ઉપર તેલ પણ નાખતું જવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ભજીયાને પલટાવતા રહેવાનું છે જેથી બધી તરફથી ઇવનલી ફ્રાય થઈ જાય. અને આને આપણે ધીમા તાપે જ ફ્રાય કરવાના છે જેથી અંદરથી કાચા ના રહે. સ્લો ફ્લેમ ઉપર મને 5 થી 7 મિનિટ લાગી છે આને ફ્રાય કરવામાં. તો હવે સરસ લાઇટ બ્રાઉન થઈ જાય ભજીયા એ પછી આપણે એને ટિશ્યુ પેપર ઉપર કાઢી લેવાનું છે કે જેથી જે વધારાનું તેલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. તો કેટલા સરસ ભજીયા બન્યા છે તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.